હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું કાઠિયાવાડી કિચન વિથ મમ્મીમાં. તો આજે આપણે બનાવવાના છીએ દિવાળી સ્પેશિયલ ફરસાણ ચોળાફળી. આજે આપણે ચોળાફળી બનાવવાના છીએ. તો ચોળાફળી બનાવવા માટે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સનું પરફેક્ટ માપ જોઈ લઈએ. તો અહીંયા આપણે 1 વાટકો અડદનો લોટ લીધો છે. આ લોટ એકદમ ઝીણો અને લીસો લેવાનો છે. અને એ જ વાટકાના માપ પ્રમાણે 3 વાટકા ચણાનો રેગ્યુલર લોટ જે મળે છે તે લીધો છે. આ બંને લોટને બરાબર ચાળીને લીધા છે. 1.5 ચમચી મીઠું અને 1 ચમચી જેટલા સોડા લીધા છે. તો આ લોટને બાંધવા માટે આપણે અહીંયા એક મિક્સિંગ બાઉલમાં મીઠું એડ કરીશું, સોડા એડ કરીશું અને 2 પાવડા જેટલું તેલ એડ કરી દઈશું. હવે તેમાં થોડું પાણી એડ કરી લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. આ મિશ્રણને બરાબર મિક્સ કરી લઈશું. આપણે સોડા અને મીઠું બરાબર ઓગળી જાય ત્યાં સુધી એને મિક્સ કરવાનું છે. હવે આપણે લોટ બાંધવા માટે બંને લોટને મિક્સ કરી દઈશું. આપણે જે મિશ્રણ રેડી કર્યું હતું તે મિશ્રણને આ રીતે લોટમાં મિક્સ કરી એને હાથ વડે બધું બરાબર મિક્સ કરી લઈશું. લોટ, પાણી અને જે આપણે મિશ્રણ બનાવ્યું છે એ બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. અને હવે જો આ મિશ્રણ બધું મિક્સ થઈ ગયા પછી પાણીની જરૂર પડે તો આ રીતે થોડું થોડું પાણી એડ કરી અને આ લોટને આપણે બાંધવાનો છે. ચોળાફળીનો લોટ બાંધતી વખતે આપણે પાણી ધ્યાનથી એડ કરવાનું છે, કેમ કે આ લોટ કડક બાંધવાનો હોય છે. તેથી થોડું થોડું પાણી એડ કરી અને આ રીતે લોટને આપણે બાંધવાનો છે. તો આપણે જોઈએ છીએ કે હવે આપણો લોટ આ બંધાઈને રેડી થયો છે. તો આ લોટને આપણે હવે 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. તો હવે આપણે આ 15 મિનિટ થઈ ગઈ છે લોટને. તો એક પ્લેટફોર્મ પર તેલ લગાવી અને લોટને આપણે એક દસ્તાની મદદથી ટીપી લઈશું. તો આ લોટને આપણે જેમ ટીપીશું તેમ ચોળાફળી વધારે ફૂલશે અને ક્રિસ્પી બનશે. જો લોટ ઢીલો હશે તો ચોળાફળી ફૂલશે નહીં અને તળ્યા પછી સોફ્ટ થઈ જશે. એટલા માટે આપણે લોટને કડક રાખવાનો છે. અને કડક રાખ્યા પછી આ રીતે ટીપીને લોટને આપણે ઢીલો કરવાનો છે. તો 4થી 5 મિનિટ સુધી આપણે આ લોટને ટીપી લેવાનો છે. લોટને આપણે ત્યાં સુધી ટીપવાનો છે જ્યાં સુધી તેનો કલર બદલાઈ ના જાય. તો આપણે જોઈએ છે કે લોટને ટીપતા હવે 5 મિનિટ થઈ ગઈ છે. તો આપણો લોટ પણ સરસ ટીપાઈ ગયો છે અને ચોળાફળી માટે તૈયાર થઈ ગયો છે. તો લોટનો કલર પણ બદલાઈ ગયો છે. તો હવે આ લોટને આપણે સારી રીતે ભેગો કરી અને એનો એક લોક તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં આ લોક તૈયાર કરી લીધો છે. તો હવે આ લોટનો કલર પણ આપણે જોઈએ છે કે પહેલાં કરતાં બદલાઈ ગયો છે. તો હવે એને છરીની મદદથી આ લોટના એક સરખા ભાગ કરી લઈશું. તો આ લોટને કટ કરી અને એના લુવા તૈયાર કરી લીધા છે. તો હવે એક લુવાને હાથમાં લઈ અને આ રીતે આપણે એને રાઉન્ડ શેપ આપી દઈશું અને આ બધા લોટના લુવા તૈયાર કરી લઈશું. તો તેમાંથી એક લુવાને લઈ અને પાટલી અને વેલણની મદદથી આપણે આ રીતે વણી લઈશું. આપણે તેને એકદમ પતલી વણવાની છે. અહીંયા હું એમ જ વણું છું, પણ જો તમારે પાટલી સાથે ચોંટતો હોય લોટ તો તમે અડદના લોટને ઉપર સ્પ્રિંકલ કરી અને વણી શકો છો. વધારે લોટને આપણે અટામણ તરીકે લેવાનો નથી. જો વધારે લઈશું તો આપણી ચોળાફળી એકદમ કડક બનશે. એટલે એકદમ ઓછો લોટ અને જરૂર ના પડે તો આપણે લોટ લેવાનો નથી. અને આ રીતે આવી એકદમ પતલી રોટલી આપણે વણી લેવાની છે. તો એક લુવામાંથી રોટલી વણાઈ જાય એટલે પછી એક આપણે બીજી બધી જ રોટલીને વણી લઈશું. તો ત્યાં સુધી હવે આપણે એના મસાલાની તૈયારી કરી લઈએ. તો એના માટે એક બાઉલમાં 2 ચમચી સંચળ પાવડર લીધો છે, 2 ચમચી લાલ મરચું પાવડર લીધો છે. જો તમારે વધારે તીખો મસાલો બનાવવો હોય તો તમે રેગ્યુલર મરચું યુઝ કરી શકો છો. નહીંતર અહીંયા તમે 1 ચમચી રેગ્યુલર મરચું અને 1 ચમચી કાશ્મીરી મરચું યુઝ કરીને થોડો મોળો મસાલો પણ બનાવી શકો છો. તો હવે આપણે એને બરાબર બધું મિક્સ કરી લઈશું. હવે આપણો આ મસાલો મિક્સ થઈ ગયો છે. તો આપણો ચોળાફળી માટેનો આ મસાલો રેડી છે.
તો હવે આપણે એને તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈશું અને ત્યાં સુધી આપણે આપણી ચોળાફળીને અલગ અલગ શેપમાં કટ કરી લઈશું. તો આ રીતે એક સીધી પટ્ટીમાં એને કટ કરીશું અને હવે બીજી રોટલી લઈ અને એ રોટલીમાં આપણે એ રીતે કટ લગાવીશું કે એક સાઈડથી એને આખી કટ નહીં કરીએ, આ રીતે જોઈન્ટ રવા દઈશું. આ રીતે કટ કરીશું તો આપણને તે તળવામાં થોડું ઇઝી રહેતું હોય છે. અને હવે આપણે એક બીજી રોટલી લઈશું અને તેને આપણે સ્ક્વેર શેપમાં કટ કરીશું. તો આ રીતે આપણે આપણી પસંદ પ્રમાણે કટ કરી શકીએ છીએ. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે તેને તળી લઈશું. ચોળાફળીને તળવા માટે આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની છે. આપણું તેલનું ટેમ્પરેચર થોડું હાઈ હોવું જરૂરી છે. જો હાઈ તેલ ગરમ થયેલું હશે તો આપણી ચોળાફળી તરત જ તેલમાં નાખતાની સાથે જ આ રીતે ફૂલી જશે અને ફૂલી ગયા પછી આપણે ગેસની ફ્લેમને ધીમી કરી દેવાની છે. તો આ રીતે આપણે લાઇટ બ્રાઉન કલરની થાય તેવી આપણી ચોળાફળી તળી લેવાની છે. તો એક પછી એક જે શેપ આપણે કટ કર્યા છે તેને આપણે તળી લઈશું. તો આપણી ચોળાફળી તળાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે જે જોઈન્ટ રાખી હતી ચોળાફળીને કટિંગ કરવામાં તેને આ રીતે તળી લઈશું. આપણે જોઈએ છે કે આ જોઈન્ટ હોય એટલે આપણે એને ઝારાથી કાઢવામાં થોડું ઇઝી રહેતું હોય છે. બધી પટ્ટીઓ અલગ અલગ નથી થઈ જતી ને આ રીતે આખી જ એને ઉઠલાવી અને આપણે તળી શકીએ છીએ. આપણી ચોળાફળી તળાઈને રેડી છે. તો હવે આપણે જે સ્ક્વેર શેપમાં કટિંગ કર્યું હતું તો તેને તળી લઈશું. સ્ક્વેર શેપ પણ આપણને તળવામાં થોડા ઇઝી રહેતા હોય છે. તો આ રીતે આપણે બધી જ ચોળાફળીને તળી લઈશું અને આપણે જે મસાલો રેડી કર્યો છે તે હવે તેના પર સ્પ્રિંકલ કરી દઈશું અને એકદમ ટેસ્ટી એવી ચોળાફળીને રેડી કરી લઈશું. તો હવે આપણી આ ચોળાફળી રેડી છે. તો આપણી આ બધી ચોળાફળી તળાઈને રેડી છે. તો હવે હું તમને તોડીને બતાવી દઉં કે કેટલી ક્રિસ્પી બની છે. તો આપણે જોઈએ છીએ કે ચોળાફળી એકદમ ક્રિસ્પી અને ફરસી તૈયાર થઈ છે. તો આ માપ સાથે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો તમને કેવી લાગી આ રેસીપી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ ફોર વોચિંગ.